નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 1 ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આજનો વિડીયો। શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ચેનલ તમે ડાઉનલોડ કરો અને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો। આ ઉપરાંત તમને લેક્ચરની જે પીપીટી છે એની પીડીએફ પણ એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે અને એક નવું વર્તમાન પત્રિકા નામનું ફીચર છે એ પણ એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં શરૂ કર્યું છે। ઉપરાંત તમે ડેઇલી કરંટ અફેરની ટેસ્ટ પણ આપી શકશો। બધી જ ફેસિલિટી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે, તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો। ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે। વર્તમાન પત્રિકાના સ્ક્રીનશોટ છે જેમાં આખા દિવસના કરંટ અફેર માત્ર ને માત્ર આપણે 2 પેજની અંદર છે સેટ કરીને આપીએ છીએ। 2 થી 3 પેજ થાય છે ડેઇલીના, બરાબર। તો શરૂ કરતા પહેલા 2 ક્વેશ્ચન તમારા માટે છે લાસ્ટ વિડીયોમાંથી। પહેલો ક્વેશ્ચન એવો છે કે ફાઈબર ટુ ધ હોમ યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે અને પનામા નહેર છે ચર્ચાનો વિષય બની કે હમણાં જ એટલાન્ટિક મહાસાગરને કયા મહાસાગર સાથે જોડે છે। તો આ 2 ક્વેશ્ચન છે તમારા માટે છે। ક્વેશ્ચનનો આન્સર કોમેન્ટમાં અટેન્ડ કરવાનો પ્રયત્ન કરવાનો છે। શરૂ કરીએ આજના 1 ઓક્ટોબરના કરંટ અફેર। તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પલક ગુલિયા છે, એમણે એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે। તો આ કઈ રમતના ખેલાડી છે એ કહેવાનું છે। પલક ગુલિયા છે એશિયન ગેમ્સની અંદર આપણને ભારતને 2023ના જે અત્યારે શરૂ છે 8 ઓક્ટોબરે આનું સમાપન થશે, બરાબર। તો અત્યારે શરૂઆત થઈ ચૂકી છે એશિયન ગેમ્સની। અત્યાર સુધીમાં ભારતે કુલ 38 મેડલ મેળવી લીધા છે, જેમાંથી 10 ગોલ્ડ મેડલ આપણે મેળવેલા છે। બધા જ ગોલ્ડ મેળવનાર ખેલાડીઓ છે આપણે યાદ રાખીશું। હું બધા ડેઇલી તમને થોડા કરાવતો રહીશ એટલે તમને યાદ રહી જશે, બરાબર। અત્યાર સુધીમાં તો આટલા ગોલ્ડ મેડલ આવેલા છે, આટલા કુલ મેડલ આવેલા છે, એ બધું આપણને ખબર પડી ગઈ। આવનારા દિવસોની અંદર આ મેડલની સંખ્યા વધી શકે છે, બરાબર। એટલે જ્યારે સમાપન થાય ત્યારનો ટોટલ મેડલનો આંકડો અને ટોટલ ગોલ્ડ મેડલનો આંકડો છે આપણે યાદ રાખીશું। પણ અત્યાર માટે આપણે જે ખેલાડીઓ ગોલ્ડ મેળવતા જાય છે એને યાદ રાખતા જશું। હવે અહીંયા પલક ગુલિયા છે, બરાબર, એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો છે। એ શૂટિંગના ખેલાડી છે। તો શૂટિંગ છે એમાં આપણું પરફોર્મન્સ દર વર્ષે ખૂબ જ સારું હોય છે અને આ વખતે પણ સારું જ રહ્યું છે, બરાબર। તો શૂટિંગની અંદર છે આપણે અત્યારે ગોલ્ડ મેડલ અપાવ્યો છે પલક ગુલિયાએ। તો એશિયન ગેમ્સની થોડીક વાત કરી લઈએ। એશિયન ગેમ્સ છે એનું આયોજન ક્યાં થઈ રહ્યું છે તો કે ચીનના હંગઝાઉ શહેરની અંદર આનું આયોજન થઈ રહ્યું છે, બરાબર। ચીનના હંગઝાઉમાં આનું આયોજન છે અને ભારત તરફથી ધ્વજવાહક કોણ બન્યા હતા? ધ્વજવાહક બન્યા હતા હરમનપ્રીત સિંઘ અને લવલીના બોરગોહાની। તો 2 છે ધ્વજવાહક હતા ભારત તરફથી, ક્લિયર। ભારતે અત્યાર સુધીમાં કુલ 10 ગોલ્ડ મેડલ મેળવેલા છે અને 14 સિલ્વર તેમજ 14 બ્રોન્ઝ મેડલ પણ મેળવેલા છે। ટોટલ મેડલની સંખ્યા છે 38 મેડલ અત્યાર સુધીમાં આપણે મેળવી લીધા છે। તો કયા કયા મેડલ મેળવ્યા છે એની વાત કરી લઈએ। ઇન્ડિવિજ્યુઅલમાં અત્યાર સુધીમાં આપણને 2 જ ગોલ્ડ મેડલ મળ્યા છે, બરાબર। બાકીના બધા ટીમની અંદર આવ્યા છે। તો 10 મીટર એર રાઇફલ પુરુષની ટીમ છે એને ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો છે। એમાં કોણ કોણ હતા તો કે દિવ્યાંશ પનવર, ઐશ્વર્ય પ્રતાપસિંહ તોમર અને રુદ્રાંશ પાટીલ। આની વાત આપણે અગાઉ કરી ગયા હતા, બરાબર। એના પછી ભારતની મહિલા ક્રિકેટ ટીમ છે, બરાબર। તો ભારતીય મહિલા ક્રિકેટ ટીમ છે એને પણ ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો અને એની કેપ્ટનશીપ કરી હતી હરમનપ્રીત કૌરે। પછી ઘોડે સવારીની અંદર છે, બરાબર, ભારતની ટીમ છે એને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે। એમાં ટીમની અંદર અનુષ અગ્રવાલ હતા, હૃદય વિપુલ ચેડા હતા, દિવ્ય કીર્તિસિંઘ હતા અને સુદીપતિ હેઝલ। આ 4 વ્યક્તિઓએ ઘોડે સવારીની ટીમમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવેલ। એના પછી મહિલાઓની 25 મીટર પિસ્તોલની ટીમ છે એમાં શૂટિંગમાં ભારતે ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો છે। એમાં એશા સિંહ હતા, મનુ ભાકર હતા, રિધમ સાંગવાન હતા। તો આટલા ખેલાડીઓ છે એને ભારતને ગોલ્ડ અપાવેલો, બરાબર, શૂટિંગની અંદર। એના પછીનો છે એ પણ શૂટિંગનો છે। મહિલાઓની વ્યક્તિગત કેટેગરીની અંદર છે 50 મીટર રાઇફલ 3 પોઝિશનમાં શૂટિંગની કેટેગરીમાં ભારતને ગોલ્ડ મેડલ, શૂટિંગની રમતમાં ભારતને ગોલ્ડ અપાવેલો। કોણે અપાવેલો તો કે સિફ્ત કૌર સમરાએ, સિફ્ત કૌર સમરા અને પલક ગુલિયા। અહીંયા મેં કલર એટલા માટે ચેન્જ કર્યો છે કે આ તમને યાદ રહે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે। ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ મેળવનાર ખેલાડીઓ છે એ હંમેશા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે આપણા માટે। બાકીના બધાને પણ આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરશું, ઓકે।
પછી પુરુષોની 10 મીટર પિસ્તોલની ટીમ છે, એણે શૂટિંગમાં ગોલ્ડ અપાવેલો, એમાં અર્જુનસિંહ ચીમા, પછી શિવ નરવાલ અને સરબજોતસિંહ, આ આટલા ખેલાડીઓએ ભારતને ગોલ્ડ અપાવેલો સંયુક્ત રીતે. પુરુષોની 50 મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં શૂટિંગની ઇવેન્ટમાં ભારતને ગોલ્ડ મેડલ મળેલો છે. એમાં ઐશ્વર્ય પ્રતાપસિંહ તોમર હતા, અખિલ સિયોરાન હતા અને સ્વપ્નિલ કુચલે હતા. તો આ 3 ખેલાડીઓએ ભારતને ગોલ્ડ અપાવેલો. બાકી મહિલાઓની વ્યક્તિગત 10 મીટર એર પિસ્તોલમાં પલક ગુલિયાએ ગોલ્ડ અપાવેલો, એ આપણે અગાઉ વાત કરી ગયા હમણાં જ, બરાબર. અને ત્યારબાદ છે લોન ટેનિસ, બરાબર. લોન ટેનિસ મિક્સ ડબલ, લોન ટેનિસમાં મિક્સ ડબલની ઇવેન્ટ, ઓકે, એમાં ભારતે ગોલ્ડ મેડલ મેળવેલો. ટેનિસના ખેલાડી રોહન બોપન્ના અને રુજુતા ભોસલે બંનેની મિક્સ ડબલની ટીમ હતી, જેમણે ભારતને ગોલ્ડ અપાવેલો. સ્ક્વોશની પુરુષ ટીમ હતી, એણે પણ ભારતને ગોલ્ડ અપાવેલો, બરાબર. સૌરવ ઘોષાલ હતા, અભયસિંહ હતા, મહેશ અ, મંગાવક મંગાવકર હતા અને હરિન્દર પાલ સંધુ. તો કુલ આટલા ખેલાડીઓએ ભારતને ગોલ્ડ અપાવેલો. આ હતી એશિયન ગેમ્સની વાતો, બરાબર. જેટલા પણ ગોલ્ડ મેળવનાર અત્યાર સુધીમાં ગોલ્ડ મળ્યા છે બધાની વાત કરી લીધી. આ હું તમને 30 સપ્ટેમ્બર સુધીના આંકડા આપું છું ગોલ્ડના, બરાબર. 1 ઓક્ટોબરના આંકડા છે આજની સાંજ સુધીમાં આપણને મળી જશે. પાછા જે પણ નવા એડ થયા હશે ગોલ્ડ, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈ લેશું. એના પછી નેક્સ્ટ વાત કરીએ તો હાલમાં જ વૈજ્ઞાનિકો દ્વારા 8મા મહાદ્વીપનો નકશો જાહેર કરવામાં આવ્યો છે. આ 8મા મહાદ્વીપનું નામ શું છે કહેવાનું છે. નકશો અને નામ છે બંને જાહેર કર્યું છે વૈજ્ઞાનિકોએ, બરાબર. તો આપણે આ મહાદ્વીપ છે 8મો મહાદ્વીપ, બરાબર, એનું નામ કહેવાનું છે. એનું નામ છે ઝીલેન્ડિયા. તો ઝીલેન્ડિયા આ મહાદ્વીપનું નામ છે. આ વૈજ્ઞાનિકોએ આપેલું છે, હાલમાં જ એનો નકશો જાહેર કર્યો છે. અહીંયા તમે જોવો છો આ ટાઈપનો જે નકશો છે, બરાબર, નાનકડો એવો દ્વીપ દેખાય છે, આ છે ઝીલેન્ડિયા. એકચ્યુઅલમાં આનો 94% હિસ્સો છે, બરાબર, એ પાણીની અંદર છે. માત્ર 6% હિસ્સો છે એ પાણીની બહાર છે, બરાબર. બાકીનો તમામ હિસ્સો 94% હિસ્સો છે, બરાબર, એ પાણીની અંદર છે. અહીંયા તમે ઉપરથી જોવો તો આખો એટલો દ્વીપ છે, બરાબર, પણ નાનકડો દ્વીપ છે, ઓકે. બહાર હોય એ માત્ર આટલો હિસ્સો જ બહાર છે, બરાબર. આ ઝેલેન્ડિયા દ્વીપ છે એનું બીજું નામ પણ છે, બે નામ યાદ રાખજો, રાઉ એ માઉઈ, બરાબર. તો 8મો મહાદ્વીપ છે એ બન્યો છે અને આનો નકશો હમણાં જ વૈજ્ઞાનિકોએ તૈયાર કર્યો છે. આ દ્વીપની શોધ ક્યારે થઈ? આ દ્વીપની શોધ થઈ 2017માં. 2021માં એક સંશોધન થયું તો એવી ખબર પડી કે આ દ્વીપ છે, બરાબર, એ 1 અરબ વર્ષ જૂનો છે. 1 અરબ વર્ષ જૂનો છે આ દ્વીપ, બરાબર. એટલે ખૂબ જ જૂનામાં જૂનો દ્વીપ છે અને 94% હિસ્સો છે આનો પાણીની અંદર છે, બરાબર. તો આટલા અગત્યના મુદ્દા યાદ રાખશું. બાકી આને પહેલા સૂક્ષ્મ મહાદ્વીપ કહેતા હતા, પરંતુ આ જે મહાદ્વીપ છે એ તમામ મહાદ્વીપોની જે કેરેક્ટરિસ્ટિક હોય, લાક્ષણિકતાઓ હોય, એ તમામ લાક્ષણિકતાઓ છે એને પૂર્ણ કરે છે. તો એટલા માટે આ દ્વીપ છે એને 8મો મહાદ્વીપ કહેવામાં આવ્યો છે. તો બાકીના 7 કયા કયા છે એ પણ તમને યાદ હોવા જોઈએ. તો વિશ્વના 7 મહાદ્વીપોની વાત કરીએ તેમાં એશિયા, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા, યુરોપ અને ઓસ્ટ્રેલિયા, આ 7 મહાદ્વીપોના નામ આપણને ખબર હોવી જોઈએ. ક્યારેક પરીક્ષામાં એવું પણ પૂછે કે નીચેનામાંથી કયો મહાદ્વીપ નથી, બરાબર. ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ 2023 એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર રહેલું? તો ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ એમાં ભારતનો ક્રમ રહ્યો 40મો, તો આન્સર આવશે 40. તો હાલમાં જ ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ એનું 16મું સંસ્કરણ જાહેર કર્યું. કોણે કર્યું? તો કે વર્લ્ડ ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશને. પ્રથમ ક્રમ પર સ્વિટ્ઝરલેન્ડ હતું, બીજા ક્રમે સ્વીડન, ત્રીજા ક્રમે અમેરિકા, ચોથા ક્રમે યુકે, 5મા ક્રમે સિંગાપોર હતું. ભારતનો ક્રમ 40મો હતો. કુલ 132 દેશો આની અંદર સમાવેશ કરવામાં આવ્યા હતા. 132મો અંતિમ ક્રમ મળ્યો હતો અંગોલાને, બરાબર. એને પણ યાદ રાખીશું. ભારતનો સ્કોર શું હતો એને પણ યાદ રાખીશું. રેન્ક 40 અને સ્કોર પૂછ્યો તો 38.1. હાલમાં જે ટાઈમ્સ હાયર એજ્યુકેશને વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ જાહેર કરી છે 2024 માટે. તો એમાં કઈ યુનિવર્સિટીએ ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો ઓક્સફર્ડ યુનિવર્સિટી છે, બરાબર, એણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો આન્સર આવશે ઓક્સફર્ડ યુનિવર્સિટી. તો હાલમાં જ ટાઈમ્સ હાયર એજ્યુકેશને વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ 2024 જાહેર કરી છે. સતત 8મા વર્ષે છે ઓક્સફર્ડ યુનિવર્સિટી ટોચના ક્રમે એટલે કે પહેલા ક્રમે છે.
બીજા ક્રમે તમે જો તો સ્ટેનફોર્ડ યુનિવર્સિટી છે, ત્રીજા ક્રમે છે MIT એટલે કે મેસાચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી છે, એને ત્રીજું સ્થાન મેળવેલું છે. અને બાકી આ રેન્કિંગનું અત્યારે કેટલામું સંસ્કરણ છે તો કે 20મું સંસ્કરણ છે. બરાબર. આ રેન્કિંગની અંદર છે કુલ 108 દેશોની યુનિવર્સિટીને સ્થાન મળ્યું છે અને 108 દેશોની કુલ ટોટલ યુનિવર્સિટી ગણીએ તો આ રેન્કિંગમાં 1904 યુનિવર્સિટી છે એનો સમાવેશ કરવામાં આવેલો છે. બરાબર. બાકી ભારતનું IIT બેંગ્લોર છે 2017માં ટોપ 250 યુનિવર્સિટીની રેન્કિંગમાં સામેલ થયું અને આ રેન્કિંગમાં અમેરિકાની સૌથી વધારે યુનિવર્સિટી છે. તો કયા દેશની યુનિવર્સિટી સૌથી વધારે છે એવું પૂછે તો અમેરિકા, બીજા ક્રમે ભારત આવી ગયું અને ત્રીજા ક્રમે ચીન. બરાબર. લાસ્ટ યર કરતા જોવા જાવ તો ત્રીજા ક્રમે ભારત હતું, બીજા ક્રમે ચીન હતું. તો આ વખતે ભારતે ચીનને પાછળ છોડી દીધું છે. 91 યુનિવર્સિટી ભારતની છે, ચીનની 86 છે. બરાબર. બાકી ભારતની જે યુનિવર્સિટીઓ આની અંદર છે બરાબર એને પણ યાદ રાખી લેજો. ટોપ 600 ની અંદર જેટલી યુનિવર્સિટી આવે છે, અન્ના વિશ્વવિદ્યાલય છે, જામિયા મિલિયા છે, મહાત્મા ગાંધી વિશ્વવિદ્યાલય છે, સુલેની યુનિવર્સિટી, આ બધાના નામ યાદ રાખજો. એના પછી છે IMD દ્વારા વર્લ્ડ ટેલેન્ટ રેન્કિંગ 2023 જાહેર કરવામાં આવેલ. એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર રહેલું? તો વર્લ્ડ ટેલેન્ટ રેન્કિંગ છે બરાબર, એમાં ભારતનો ક્રમ છે એ 56મો રહ્યો છે. તો આન્સર આવશે 56. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. તો હમણાં જ વર્લ્ડ ટેલેન્ટ રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. 56 નહીં, 52. અહીંયા કરેક્શન કરી લેજો, 52 નથી 56 છે. બરાબર. ચલો, તો વર્લ્ડ ટેલેન્ટ રેન્કિંગ છે એની રેન્કિંગ હાલમાં જ જાહેર કરવામાં આવેલી છે અને આ રેન્કિંગ છે એ કોણે જાહેર કરી છે? IMD દ્વારા પબ્લિશ કરવામાં આવી છે અને આ રેન્કિંગ બનાવી છે ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર મેનેજમેન્ટ ડેવલપમેન્ટ, એમના દ્વારા આ રેન્કિંગ તૈયાર કરવામાં આવી છે. રેન્કિંગમાં કુલ 64 દેશો છે, એમાં ભારત છે 56મા સ્થાન ઉપર રહેલું છે. બરાબર. બાકી આ રેન્કિંગ છે બરાબર, એમાં સ્વિટ્ઝરલેન્ડ છે એ પ્રથમ સ્થાન ઉપર રહેલું છે, લક્ઝમબર્ગ બીજા ક્રમે, ત્રીજા ક્રમે આઇસલેન્ડ અને ચોથા ક્રમ પર બેલ્જિયમ છે. 5મા ક્રમ પર નેધરલેન્ડને સ્થાન મળેલું છે. યાદ રાખશું. બાકી વોટ્સએપમાં નવું ફીચર આવ્યું છે વોટ્સએપ ચેનલનું. તો વોટ્સએપ ચેનલ આપણી બની ગઈ છે. આપણી વોટ્સએપ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વોટ્સએપ ચેનલમાં તમને બધી જ PDF મળશે. બરાબર. આ ઉપરાંત સ્ટડી મટીરિયલ, જોબ અપડેટ, આ બધી જ માહિતીઓ આપણી વોટ્સએપ ચેનલમાં આપણે પબ્લિશ કરતા રહેશું. તો વોટ્સએપ ચેનલને પણ તમે જોઈન કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી વોટ્સએપ ચેનલ પણ તમે જોઈન થઈ શકો છો. બરાબર. ચાલો આગળ જઈએ. હાલમાં જ કયા દેશ દ્વારા પોતાનો સૈન્ય ઉપગ્રહ નૂર-3 લોન્ચ કરવામાં આવ્યો છે? તો ઈરાને હમણાં જ લોન્ચ કર્યો છે સૈન્ય ઉપગ્રહ પોતાનો. તો એનું નામ છે નૂર-3. ઈરાને લોન્ચ કર્યો છે નૂર-3 સેટેલાઇટ અને 27 સપ્ટેમ્બરે લોન્ચ કર્યો હતો. અને પૃથ્વીથી 450 કિલોમીટરની ઊંચાઈએ મૂકવામાં આવ્યો છે. બાકી નૂર-3 ને હમણાં લોન્ચ કર્યો છે. તો નૂર-1 અને 2 ની પણ વાત કરી. નૂર-1 ક્યારે લોન્ચ કર્યો? એપ્રિલ 2020માં અને નૂર-2 ને લોન્ચ કર્યો હમણાં જ માર્ચ 2022માં. તો GPSC ની અંદર જ્યારે વાક્ય આપે ત્યારે નૂર-1, 2 ને પણ સમાવેશ કરી શકે છે વાક્યની અંદર, તો એ ધ્યાન રાખવું. ઈરાન વિશે વાત કરું તો હમણાં જ બ્રિક્સનો મેમ્બર બન્યો છે. બ્રિક્સની અંદર કુલ 6 નવા મેમ્બરને જોડવામાં આવ્યા છે, જેમાં આર્જેન્ટિના, ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન, સાઉદી અરબ અને UAE નો સમાવેશ થાય છે. તો એમાંથી એક ઈરાન પણ છે. બાકી હાલમાં જ ઈરાન છે એણે મોઝેર-10 નામના એક ડ્રોનને પણ વિકસિત કર્યું છે. બરાબર. આ ડ્રોન છે ઇઝરાયલ સુધી હુમલો કરવા માટે સક્ષમ છે. આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન સહાય દિવસની ઉજવણી ક્યારે થઈ? આ 1 ઓક્ટોબરે દર વર્ષે ઉજવાય છે. આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન સહાય દિવસ યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. તો આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન સહાય દિવસની ઉજવણી 1 ઓક્ટોબર 2023ના રોજ કરવામાં આવેલી. 1990માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો. 2023ની થીમ છે ફુલફિલિંગ ધ પ્રોમિસ ઓફ ધ યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ ફોર ઓલ્ડર પર્સન એક્રોસ જનરેશન. આ એની થીમ છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. વર્લ્ડ વેજીટેરિયન ડે ક્યારે ઉજવાય છે? એક હોય વેજીટેરિયન ડે, ઓકે, અને એક હોય વેગન ડે. બરાબર. તો વેજીટેરિયન ડે છે એ 1 ઓક્ટોબરે હોય છે અને વેગન ડે છે એ 1 નવેમ્બરે હોય છે, 1 મહિના પછી. તો અહીંયા આન્સર આવશે વેજીટેરિયન નું પૂછ્યું છે.
તો આન્સર આવશે 1 ઓક્ટોબર। તો અહીંયા તમને પ્રશ્ન એ થાય કે આ વેગન અને વેજીટેરિયન બરાબર બેયમાં ફેર શું? તો વેગન છે બરાબર એ પ્રાણીઓમાંથી બનેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ પણ ના કરે, જેમ કે ચામડાનો પટ્ટો, બરાબર, ચામડાના ચપ્પલ, આ ઉપરાંત દૂધ, તો પ્રાણીઓમાંથી મળતી કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરવો, બરાબર, એને વેગન કહેવાય। અને વેજીટેરિયન વ્યક્તિ છે બરાબર એ પ્રાણીઓમાંથી બનેલી વસ્તુનો ઉપયોગ તો કરે પણ ભોજનની અંદર છે બરાબર એ પ્રાણીઓનો ઉપયોગ ના કરે, બરાબર। તો માત્ર ભોજનની અંદર જો પ્રાણીનો ઉપયોગ ના કરતા હોય અને બાકીના કિસ્સામાં પ્રાણીનો ઉપયોગ કરતા હોય, જેમ કે દૂધ છે, ચામડાના ચપ્પલ, પટ્ટો ને આવું બધું પહેરતા હોય, તો એ બધાને વેજીટેરિયન કહેવાય। અને કોઈ પણ પ્રાણીની વસ્તુનો જ ઉપયોગ ન કરે તો એને કહેવાય વેગન, બરાબર। આટલું ડિફરન્સ ખબર હોવી જોઈએ। આ ઉજવે છે કોણ? ઉત્તર અમેરિકી શાકાહારી સમાજ છે એ આ દિવસ ઉજવે છે, બરાબર। વર્લ્ડ વેજીટેરિયન વીક પણ ઉજવાય છે 1 થી 7 ઓક્ટોબરે એમના દ્વારા, અને વર્લ્ડ વેગન ડે 1 નવેમ્બરે હોય છે। ઇન્ટરનેશનલ કોફી ડે ક્યારે ઉજવાય છે? આ પણ 1 ઓક્ટોબરે હોય છે, ઇન્ટરનેશનલ કોફી ડે। તો આજે ઇન્ટરનેશનલ કોફી ડે પણ છે, અને આ દિવસની ઉજવણી સૌથી પહેલી વખત છે એ 2015માં કરવામાં આવેલી હતી, અને 2015માં ઇટલી ખાતે આ દિવસ ઉજવાયેલો હતો। વાત કરીએ ઓનલાઈન ક્વેશ્ચનની, તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ યુએનએફપીએના એક રિપોર્ટ પ્રમાણે વર્ષ કયા દેશની વસ્તી છે વર્ષ 2050 સુધીમાં 20% થઈ જશે? વૃદ્ધ વ્યક્તિઓની વસ્તીની વાત થાય છે, બરાબર। તો આ યુએનએફપીએ નો એક રિપોર્ટ છે કે ભારતની અંદર છે વૃદ્ધ વ્યક્તિઓ છે એની વસ્તી છે 2050 સુધીમાં કેટલી થઈ જશે? તો કે 20% થઈ જશે। આ ભારતની વાત કરવામાં આવી છે, તો આન્સર આવશે ભારત। હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા 100% ઓડીએફ પ્લસ કવરેજ મેળવવામાં આવ્યું છે? તો ઉત્તર પ્રદેશે 100% ઓડીએફ પ્લસ કવરેજ મેળવેલું છે હાલમાં જ। હાલમાં જ કયા રાજ્યની વિધાનસભા દ્વારા ભૂમિગત અધિકરણ વિધેયક 2023 પસાર કરવામાં આવ્યું છે? તો આ ઓડિશાની સરકારે પસાર કર્યું છે। ઈ કેબિનેટ પ્રણાલીની શરૂઆત કરનાર ભારતનું ચોથું રાજ્ય કયું બન્યું છે? ચોથું રાજ્ય ત્રિપુરા બન્યું, પહેલું ઉત્તરાખંડ, બીજું ઉત્તર પ્રદેશ, ત્રીજું અરુણાચલ પ્રદેશ। તો આ ચારે ચાર રાજ્યને યાદ રાખીશું। તો સમાપ્ત કરીએ 1 ઓક્ટોબરનો વિડીયો। મળીએ આવતીકાલે 2 ઓક્ટોબરના ગાંધી જયંતિના વિડીયોમાં, અહિંસા દિવસના વિડીયોમાં। ત્યાં સુધી રજા લઈએ, આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન।